નમસ્કાર, સ્વાગત છે મિત્રો તમારું A1 રેસીપી ચેનલમાં। તો આજે આપણે એવી વાનગી બનાવીશું કે જે શિયાળાની કડકડતી ઠંડીમાં આપણા શરીરને તંદુરસ્ત રાખવામાં ખૂબ જ ફાયદાકારક છે। તો તે છે લીલી હળદરનું શાક, જેનાથી આપણી ઇમ્યુનિટી પણ વધે છે। તો તેના માટેની આપણે સામગ્રી જોઈ લઈશું। લીલી હળદર છીણેલી 1 બાઉલ, ડુંગળી અડધો બાઉલ, ઘી અડધો બાઉલ, આદુ મરચાં અને લસણની પેસ્ટ 2 ચમચી, મરચું અડધી ચમચી, ધાણા જીરું 1 ચમચી, ગરમ મસાલો અડધી ચમચી, ખાંડ અડધી ચમચી, મીઠું સ્વાદ અનુસાર, સર્વિંગ માટેની કોથમીર જરૂર મુજબ। તો ચાલો આપણે એક કઢાઈ ગરમ થવા મૂકી દઈશું। કઢાઈ ગરમ થાય એટલે તેમાં આપણે ઘી ઉમેરી દેવાનું છે। ઘી ગરમ થવા આવે એટલે તેમાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે। તેમાં તમે લીલું લસણ પણ ઉમેરી શકો છો। અને હા મિત્રો, આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ઘી આપણે સારા પ્રમાણમાં લઈશું। જો આપણે ઘીમાં કંજુસાઈ કરીશું તો હળદરનું શાક આપણને હરમું લાગશે। તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આદુ મરચાં લસણની પેસ્ટ સારી રીતે સતળાઈ ગઈ છે। હવે તેમાં આપણે ડુંગળી ઉમેરી દઈશું। હવે તેમાં આપણે મસાલા કરી દેવાના છે। તો તેમાં મીઠું ઉમેરીશું, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો, ખાંડ। હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે। હવે તેમાં લીલી હળદર ઉમેરીશું। તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ। જેથી તેના પર આપણા બધા મસાલા પ્રોપરલી ચડી જાય। તેને આપણે મીડિયમ ફ્લેમ પર ચડવા દેવાનું છે। 5 થી 7 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે ઘી તેમાંથી છૂટું પડવા માંડ્યું છે। તો તૈયાર છે આપણી લીલી હળદરનું શાક, જેને આપણે એક બાઉલમાં લઈ સર્વ કરીશું। જેને મેં કોથમીર ભભરાવી સર્વ કર્યું છે। તો તૈયાર છે લીલી હળદરનું શાક। તો મારી ચેનલ A1 રેસીપીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। હવે આપણે મળીશું એક નવા વિડીયો સાથે। આવજો।